નેક્સ્ટ જે છે કોન્ટ્રાક્ટ ઓફ પ્લેજ. પ્લેજનો મિનિંગ અહીંયા એવો થાય વન ટાઈપ ઓફ ગીરવે મૂકવું. પ્રીવિયસ લેક્ચરમાં પણ આપણે જોયું હતું કે ભાઈ કોઈ પણ વસ્તુને જ્યારે બેલ કરે તો બેલનો મિનિંગ પણ એવો જ થાય. બેલ મતલબ ગીરવે મૂકવું. અને અહીંયા પ્લેજનો મિનિંગ પણ એ જ છે, વન ટાઈપ ઓફ ગીરવે મૂકવું. બટ ધેર ઇઝ એ સ્મોલ ડિફરન્સ બિટવીન ધીસ ટુ. બંને વચ્ચે એક નાનકડો એવો ડિફરન્સ છે જે આપણે આ ચેપ્ટરની અંદર લાસ્ટ પોઈન્ટ જે છે આપણે ડિસ્કસ કરશું. હિયર કોન્ટ્રાક્ટ ઓફ પ્લેજ મીન્સ વોટ? તો સૌથી પહેલાં તો કહે છે વોટ્સ ધ મિનિંગ ઓફ પ્લેજ. એ કહે છે કે ઇન પ્લેજ ધ બેલર ઇઝ ઇન ધીસ કેસ કોલ્ડ ધ પ્લેજર ઓર પોનર એન્ડ ધ બેલી ઇઝ કોલ્ડ પ્લેજી એન્ડ પોની. મતલબ કે જે પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે જોયું કે જે બેલર પર્સન જે હોય એ અહીંયા એને કહેવાશે પ્લેજર વ્યક્તિ. જેમ કે બેલમેટ, તો બેલમેટને બદલે અહીંયા આવશે પ્લેજ. પછી આવતું હતું બેલર, તો બેલરના બદલે અહીંયા આવશે પ્લેજર. તેના પર આવતું હતું બેલી, તો બેલીની જગ્યા પર અહીંયા આવશે પૌની. ઇટ મીન્સ ટુ સે ધેટ વન ટાઈપ ઓફ પ્લેજ કોન્ટ્રાક્ટ. તો પ્લેજ કોન્ટ્રાક્ટ પણ અહીંયા ગીરવે મૂકવાની અર્થમાં થાય છે. અહીંયા કહે છે પ્લેજ ઇઝ એ બેલમેટ ફોર સિક્યુરિટી. ઇટ્સ અ સ્પેશિયલ કાઇન્ડ ઓફ બેલમેટ. મતલબ કે બેલમેટ પણ જે એક્ઝામ્પલ મેં પ્રીવિયસલી આપેલું હતું એ જ મિનિંગ અહીંયા થાય છે કે તમારે કોઈની પાસેથી અહીંયા આપેલું છે એક્ઝામ્પલ કે 200 રૂપીસ બોરો કરે છે કોઈ એક પર્સન બીજા વ્યક્તિ પાસેથી, તો એના બદલામાં કંઈક ત્યાં મૂકવું પડશે. જેમ કે મેં પ્રીવિયસ લેક્ચરની અંદર ડિસ્કસ કરેલું હતું કે ગોલ્ડ રાખવું પડે, કોઈ બાઇક રાખે, કોઈ વ્હીકલ રાખે. સો દેટ્સ નોન એઝ એ પ્લેજર, મતલબ કે કોઈ વસ્તુને ગીરવે મૂકવી. બટ ડિલિવરી ઇઝ નેસેસરી ટુ કમ્પ્લીટ ધ પ્લેજ. મતલબ કે પહેલાંના લેક્ચરની જેમ જ જેવી રીતે બેલની અંદર અને બેલમેટની અંદર જેવી રીતે એક વસ્તુની એક વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિ તરફ ડિલિવરી થવી જોઈએ, અહીંયા પણ એ જ છે. The delivery is compulsory. Delivery may be actual or constructive. Actual delivery is impracticable. A symbolic delivery will sufficient. ડિલિવરી થવી જોઈએનો મિનિંગ શું થાય? તો કે જ્યારે તમે લોકો બેલમેટનો કોન્ટ્રાક્ટ સ્ટડી કરતા હતા એટ ડેટ ટાઈમ એવું હતું કે મૂવેબલ કોઈ પણ પ્રોપર્ટી છે, એસેટ છે, તો એની ઉપર બેલમેટ થશે. મતલબ કે કાર ઉપર થઈ શકે, બાઇક ઉપર પણ થઈ શકે. બટ નાઉ ઇટ મે બી પોસિબલ ધેટ ઇન કેસ ઓફ હાઉસ પ્રોપર્ટી ઓર ઓફિસ, કે કોઈ પણ રેસિડેન્શિયલ પ્રોપર્ટી છે, હાઉસ પ્રોપર્ટી છે, તો એ જગ્યા ઉપર બેલમેન્ટ કોન્ટ્રાક્ટ એપ્લિકેબલ નથી થતો. એ જગ્યા ઉપર થાય છે પ્લેજ. મતલબ કે જેની અંદર એકચ્યુઅલ ડિલિવરી ઓફ ધેટ ગુડ્સ ટુ અનધર પર્સન ઇઝ નોટ પોસિબલ. કે એક વસ્તુની બીજા વ્યક્તિને ડિલિવરી આપવી પોસિબલ નથી. બટ સિમ્બોલિક ડિલિવરી ઇઝ સફિશિયન્ટ. મતલબ કે માની લો કે એના દસ્તાવેજ કે એના ડોક્યુમેન્ટેશન તમે બીજાના નામ ઉપર કરી દેશો તો એ વન ટાઈપ ઓફ ડિલિવરી છે એવું કન્સિડર કરવામાં આવશે. નેક્સ્ટમાં કહે છે પ્લેજ બાય નોન ઓનર. પ્લેજ મેડ બાય નોન ઓનર વિલ ઓલ્સો બી વેલિડ. મતલબ કે માની લ્યો કે મારી પાસે કોઈ બીજા જ વ્યક્તિની મારી પાસે કોઈક વસ્તુ અત્યારે હાલમાં રહેલી છે, તો મારી પાસે રાઈટ છે કે હું એ વસ્તુને કોઈ ત્રીજા વ્યક્તિ પાસે ગીરવે મૂકી આવું અને એની અંદરથી કોઈ પણ જાતનો બેનિફિટ લઈ શકું. મતલબ કે પૈસા ઉછીના ફોર એક્ઝામ્પલ લઈ શકું. હું એમ કહી શકું કે ભાઈ ફોર એક્ઝામ્પલ એ વસ્તુને કોઈ જગ્યા ઉપર ગીરવે મૂકીને કે પ્લેજ કરીને હું એની અંદરથી એના બદલામાં કોઈ પૈસા લઈ શકું અથવા તો એને પ્લેજ કરીને વન ટાઈપ ઓફ પ્લેજ કોન્ટ્રાક્ટમાં એન્ટર થઈ શકું. સો ઇટ્સ અ વેલિડ કોન્ટ્રાક્ટ. તો એને પણ વેલિડ કોન્ટ્રાક્ટ કન્સિડર કરવામાં આવશે. જ્યારે બેલમેટમાં શું હતું? દેટ બેલર મસ્ટ બી ઓનર. કે ભાઈ બેલમેટ કોન્ટ્રાક્ટની અંદર એવું હતું કે બેલર જે વસ્તુને બેલ કરે છે એ કમ્પ્લીટ એનો ઓનર હોવો જોઈએ તો જ બેલર થશે. બટ અહીંયા પ્લેજનો મિનિંગ એવો થાય કે તમે જો એના કોઈ વસ્તુના ઓનર નથી, ઇવન તો તમે વસ્તુ ક્યાંક મૂકીને ગીરવે મૂકીને પ્લેજ કોન્ટ્રાક્ટ જે છે કરી શકો. તેના પર કહે છે પ્લેજ બાય મર્કન્ટાઇલ એજન્ટ. Where a mercantile agent with consent of owner in the possession of goods or document or title of goods pledge made by him acting in ordinary course of business of a mercantile agent as valid and if that expressly authorized by the owner of the goods to make the same. Pledge by mercantile agent. પ્લેજના એ લોકો પ્રકાર કહે છે ટાઈપ્સ ઓફ પ્લેજ કઈ રીતે થવાય તો કહે છે ફર્સ્ટ ઓફ ઓલ કે મર્કન્ટાઇલ એજન્ટ. તો મતલબ કે જે પણ બિઝનેસમેન હોય, જે પણ એજન્ટ હોય,
તો એજન્ટ જે છે વન ટાઈપ ઓફ બેલમેટ કરી શકે ઓર પ્લેજ કરી શકે ઓન બિહાફ ઓફ ધેર પ્રિન્સિપલ, કે કોઈ એક એના પ્રિન્સિપલોથી. કે ફોર એક્ઝામ્પલ હું કોઈ કંપનીની એજન્સી લઈને રાખું છું, તો હું એ કંપનીનો એજન્ટ છું. એટ ધેટ ટાઈમ આઈ હેવ રાઇટ, તો મારી પાસે રાઇટ છે ટુ મેક એની બેલમેટ કોન્ટ્રાક્ટ. તો હું કંપની વતી કોઈ બેલમેન્ટનો કોન્ટ્રાક્ટ કરી શકું. ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે મારા સિટીની અંદર કોઈ કંપની મને એઝ એ એજન્ટ અપોઇન્ટ કરે, એટ ધેટ ટાઈમ આઈ હેવ રાઇટ ટુ એન્ટર ઇન્ટુ ધી કોન્ટ્રાક્ટ ઓફ પ્લેજ ઓન બિહાફ ઓફ માય કંપની. તો હું મારી કંપની વતી બેલમેન્ટ ઓર પ્લેજના કોન્ટ્રાક્ટ કરી શકીશ. Pledged by a person in possession under the voidable contract, where owner has obtained possession of the goods pledged by him under contract of voidable under section 19 or 19A, but the contract has not been decided at the time of pledge. The pawnee acquired a good title of the goods, and provided he act in good faith without notice of the pawner defect of the title. લાઇન બાય લાઇન તમે એકવાર સ્ટડી કરજો, એટ દેટ ટાઈમ તમને ખ્યાલ આવે કે એનો મિનિંગ શું થાય. એ એવું કહે છે, તો શું કહે એ લોકો, when the pawnee has obtained possession of goods pledged by him under a contract of voidable under section 19. માની લો કે હું કોઈ વસ્તુ પ્લેજ કરું છું. હવે હું જે વસ્તુને પ્લેજ કરું છું, ખરેખર એનો ઓનર હું છું જ નહીં. મેં પણ એ વસ્તુ કોઈ બીજા પાસેથી કોર્શન, બળજબરી, અંડર ઇન્ફ્લુઅન્સ કરીને લીધેલી હોય, અને આવી વસ્તુને હું ક્યાંક પ્લેજ કરી દઉં, મતલબ કે બેલમેટ કરી દઉં, રાખી દઉં. The contract has not been decided at the time of pledge. The pawnee acquired a good title to the goods. તો મતલબ કે એ મારો ડિફોલ્ટ છે. મેં જે વસ્તુ કોઈની પાસેથી બળજબરી કરીને લીધી હતી, મેં એ કોઈ પાસે ગીરવે મૂકી દીધી, તો ઓરિજિનલ એનો ઓનર જે છે કોણ કન્સિડર થશે, જેની પાસે મેં વસ્તુ ગીરવે મૂકી છે એ. મતલબ કે એનો ઓરિજિનલ પર્સન જે છે, ઓરિજિનલ ઓનર જે છે, એ જઈને વસ્તુ લઈ આવશે નહીં, લઈ શકશે નહીં. બીકોઝ તો એ કોન્ટ્રાક્ટ એક્ટ એવું કહે છે, અહીંયા બેલમેન્ટ એન્ડ પ્લેજ એક્ટ એવું કહે છે કે મને કોઈની વસ્તુ બળજબરી કરીને, અંડર ઇન્ફ્લુઅન્સ કોર્શન કરીને મળી જાય, અને એ વસ્તુનું હું કોઈ જગ્યા ઉપર જઈને પ્લેજ કરું કે ગીરવે મૂકી દઉં, તો એનો નેક્સ્ટ જે ઓરિજિનલ ઓનર છે કોણ કન્સિડર થશે, જેની પાસે વસ્તુ મૂકેલી છે એ વ્યક્તિ. પછી કહે છે પ્લેજ વેર owner has only a limited interest. Owner has only a limited interest mean to say that limited interest કોને કહેવાય, તો કે કોઈ વસ્તુ ઉપર આપણો 100% કંટ્રોલ ન હોય તેને કહેવાય લિમિટેડ ઇન્ટરેસ્ટ. કે ફોર એક્ઝામ્પલ મને કોઈ બાઇક સાચવવા માટે આપેલી હોય, તો મારે એની બાઇકની કેર કરવી પડશે, મારે બાઇકને પ્રોટેક્ટ કરવી પડશે. દેટ્સ માય ઇન્ટરેસ્ટ, એ મારો ઇન્ટરેસ્ટ છે, એ મારી રિસ્પોન્સિબિલિટી છે. બટ એ બાઇકને હું કોઈને સેલ નહીં કરી શકું, મતલબ કે વેચી શકીશ નહીં, બીકોઝ આઈ એમ નોટ ધી ઓરિજિનલ ઓનર ઓફ દેટ બાઇક. So it's called a limited interest. Where a person pledges goods in which he had only a limited interest, pledge is valid. માની લ્યો કે મારી પાસે કોઈ એક વસ્તુ છે જેના ઉપર મારો લિમિટેડ ઇન્ટરેસ્ટ છે, તો મારી પાસે રાઇટ છે કે હું આ વસ્તુને પ્લેજ કરી શકું, અને એ પ્લેજ જે છે એ વેલિડ કન્સિડર થશે ટુ ધ એક્સટેન્ટ ઓફ ઇન્ટરેસ્ટ. મતલબ કે જ્યાં સુધી મારો એની ઉપર ઇન્ટરેસ્ટ છે ત્યાં સુધી. ફોર એક્ઝામ્પલ કીધું છે કે ભાઈ એ ફાઇન્ડ અ વોચ ઓન અ રોડ એન્ડ સ્પેન્ડ 25 રૂપીઝ ઓન ઇટ્સ રિપેર. એ નામનો કોઈક પર્સન હતો, માની લો કે હું જ છું. ફોર એક્ઝામ્પલ રસ્તે જતાં મને એક વોચ મળી ગઈ, અને એ વોચ ઉપર રિપેરિંગ કરવાની જરૂર હતી, તો મેં 25 રૂપીસનો એના ઉપર એક્સપેન્સ કરી દીધો. હી પ્લેજ ઇટ વિથ બી ફોર ₹50. હવે આ વોચને મેં ક્યાંક ગીરવે મૂકીને, બી પાસે ગીરવે મૂકીને ₹50, ₹50 ત્યાંથી હું લઈને આવ્યો વાપરવા માટે. The real owner can get the watch by paying 25 rupees to pledge. મતલબ કે હવે માની લો કે એ વોચ જેની ખોવાયેલી હતી, એ રિયલ ઓનર જો મળી જાય, તો એને એની વોચ પાછી જોતી હોય, તો એને સૌથી પહેલાં મને, અથવા તો જેની પાસે બી પાસે, જેની પાસે મેં વોચ ગીરવે મૂકેલી છે, એને 25 રૂપીસ આપવા પડશે, બીકોઝ મેં એના ઉપર 25 રૂપીસ સ્પેન્ડ કરેલા હતા. એન્ડ ધેન આપણે પોતાની વોચ જે છે પાછી લઈ શકશે. પછી કહે છે પ્લેજ બાય co-owner in a position. If there are several joint owner of goods and goods are in the sole possession of one or co-owner, with the consent of all the co-owner, make a valid pledge of goods. મતલબ કે માની લો કે કોઈ ગુડ્સ કે કોઈ વસ્તુ જેના ઓનર, જેના માલિક એક કરતાં બે, મતલબ કે વધારે હોય, એટ ધેટ ટાઈમ બધા જ લોકોની ફ્રી કન્સેન્ટ લઈને આવી વસ્તુને આપણે ગીરવે કે પ્લેજ તરીકે મૂકી શકીએ. Pledge by seller or buyer in possession after sale. Pledge by seller or buyer in possession after sale.
मतलब कि a seller who has got possession of goods even after sale can make a valid pledge provided the pony act in a good faith. સેલર મતલબ એવો વ્યક્તિ કે જે કોઈ વસ્તુને વેચે છે એ વસ્તુને વેચીને પણ પોતે એ વસ્તુને પ્લેજ કરી શકે. મતલબ અહીંયા કહે છે એક્સ નામનો કોઈક પર્સન છે, બાય અ ગુડ્સ ફ્રોમ વાય, જેણે વાય પાસેથી કોઈક વસ્તુ પરચેસ કરેલી, પે ફોર ધેમ, એના માટે મની પણ પેડ કરી દીધા, બટ લીવ ધેમ ઇન પોઝિશન ઓફ ધ વાય, પણ વાયને એમ કીધું કે અત્યારે તું તારી પાસે વસ્તુ રાખ, થોડા સમય પછી હું આ વસ્તુ તારી પાસેથી આવીને લઈ જઈશ. તો અત્યારે પોઝિશનમાં કોના છે એ વસ્તુ? વાયના, કે જે તો સેલર છે, જેણે વસ્તુ વેચી નાખી, જેને એના બદલામાં પૈસા પણ મળી ગયા. નાવ વાય ધેન પ્લીડ ધ ગુડ્સ વિથ ઝેડ who does not know the sale of X. મતલબ કે વાય જે છે, જેની પાસે આ વસ્તુ અત્યારે પોઝિશનમાં છે, એ આ વસ્તુને કોઈ ઝેડ નામના પર્સન પાસે જઈને પ્લેજ કરીને આવે છે. હવે ઝેડને આ વસ્તુની ખબર નથી કે એ વસ્તુ ઓલરેડી સેલ થઈ ગયેલી છે. સો પ્લેજ ઇઝ વેલિડ. તો આવી પ્લેજ પણ કેવી છે? વેલિડ છે. સિમિલરલી, if a buyer obtain possession of goods with consent of seller before payment of price and pledge them. મતલબ મારે કોઈ એક કાર પરચેસ કરવી હતી, ફોર એક્ઝામ્પલ, તો હું બાયર છું, સામેવાળો વ્યક્તિ સેલર છે, જેની કાર છે. બિફોર પેઇંગ ફોર ધેટ, હજી હું કારના પૈસા જે છે એ પેમેન્ટ કરતો નથી, બટ આઈ ગેટ અ પોઝિશન ઓફ ધેટ કાર, મને એક કારનું જે પોઝિશન છે એ મળી જાય. તો જ્યારથી મને પોઝિશન મળી ગયું, કબજો મળી ગયો, મારી પાસે કારની કી આવી ગઈ, કાર આવી ગઈ, એટ ધેટ ટાઈમ આઈ હેવ અ રાઇટ, તો મારી પાસે રાઇટ છે. હું આ વસ્તુને શું કરી શકીશ? તો કે ભાઈ પ્લેજ કરી શકીશ, કોઈની પાસે ગીરવે મૂકી શકીશ. ઇવન તો મતલબ કે મેં પેડ કરેલા છે એના માટે મની ઓર નોટ કરેલા છે કે નથી ઇમ્પોર્ટન્ટ નથી, બટ ધ પોઝિશન ઓફ દેટ ગુડ્સ ઇઝ લેઇંગ વિથ મી. તો એ ગુડ્સનો પોઝિશન છે જે કોની પાસે છે? તો કે મારી પાસે. નેક્સ્ટમાં કહે છે રાઇટ એન્ડ ડ્યુટી ઓફ ઓનર એન્ડ પોની, કે જે વસ્તુને ગીરવે મૂકે છે અને જે વસ્તુને ગીરવે માટે લે છે, કે જેની પાસે વસ્તુ ગીરવે મુકાયેલી છે. તો બંનેના રાઇટ કીધા છે. રાઇટ ઓફ ધ રિટેનર. ફર્સ્ટ ઓફ ઓલ કે છે રાઇટ ઓફ પોની. માની લો કે હું મારી કોઈક વસ્તુ સામેવાળા વ્યક્તિ પાસે ગીરવે મૂકી દઉં, તો સામેવાળા વ્યક્તિની પાસે ઘણા બધા રાઇટ છે. કયા કયા? તો એક તો કે છે એ લોકો રાઇટ ઓફ રિટેનર. રિટેન ધ ગુડ્સ પ્લેજ until the dues are paid and not only for the payment of debts in the performance of the promise but interest due on debt and all the necessary expense incurred. He can however exercise only a particular lien over the goods. મતલબ માની લ્યો કોઈ વસ્તુ હું કોઈ વ્યક્તિ પાસે ગીરવે મૂકીને આવું છું, તો જ્યાં સુધી હું એની મની મતલબ કે એની પાસેથી ઉછીના લીધેલા પૈસાને ફરીથી પેડ નહીં કરું, પ્લસ એના ઉપર જો ઇન્ટરેસ્ટ થતું હોય એ પેડ નહીં કરું, અથવા તો એણે મારા વતી એ વસ્તુ પાછળ જે ખર્ચ કરેલો છે હું મારા ખીચામાંથી પેડ નહીં કરું, ત્યાં સુધી સામેવાળો વ્યક્તિ કે જેની પાસે મેં વસ્તુ ગીરવે મૂકેલી છે, જે પોની છે, એ મને વસ્તુ પાછી આપશે નહીં. એ રિટેન કરીને રાખશે. એની પાસે રાઇટ છે કે જ્યાં સુધી એને પોતે આપેલા પૈસા પાછા ન મળી જાય વિથ ઇન્ટરેસ્ટ, ત્યાં સુધી એ વસ્તુને રિટેન કરી શકે. નેક્સ્ટમાં કહે છે લોકો રાઇટ ઓફ રિટેનર ફોર સબસિક્વન્ટ એડવાન્સીસ. When the pony lends money to the same owner after the date of pledge, but presume that right of retainer over the pledged goods extend to subsequent event also, advance also. The presumption can be rebutted only by a contract of contrary. Right of retainer for subsequent advance. મતલબ હું 100 રૂપીસ કોઈની પાસેથી લઈને આવું છું, એની પાસે મારો મોબાઈલ ફોર એક્ઝામ્પલ પ્લેજ કરી દઉં, મતલબ ગીરવે મૂકી દઉં. કન્ટિન્યુઅસલી હું વ્યક્તિ પાસેથી જ્યાં સુધી એડવાન્સમાં પૈસા લેતો રહીશ, મતલબ કે હજી બીજા ઉછીના લેતો રહીશ, ત્યાં સુધી એ મારી વસ્તુને રિટેન કરીને રાખશે, મતલબ કે પોતાના કબજામાં રાખશે. બીકોઝ દેટ પર્સન ઇઝ એ રાઇટ. રાઇટ ટુ એક્સ્ટ્રા ઓર્ડિનરી એક્સપેન્સ. એ મારા વતી માની લો કે મારા મોબાઈલ ફોન ઉપર એ કોઈ પણ જાતના એક્સપેન્સ કરશે મારા વતી. એક્સ્ટ્રા ઓર્ડિનરી એક્સપેન્સ મતલબ કે જે ઓર્ડિનરી એક્સપેન્સ નથી, જેમ કે એને ચાર્જ તો કરવું જ પડશે, ચાર્જ કરવાનો ખર્ચ તો એને જ ભોગવવાનો હોય, દેટ્સ અ ઓર્ડિનરી એક્સપેન્સ. બટ નોન ઓર્ડિનરી એક્સપેન્સ મતલબ કે કોઈ પણ જાતની મોબાઈલમાં ડેમેજ થાય અને જે પાછળ ખર્ચ કરવો પડતો હોય એ એક્સ્ટ્રા ઓર્ડિનરી ખર્ચ કોને કરવાનો? તો કે મારે. જે પોનર છે એ કરશે.
right against true owner when the owner title is defective. માની લો કે મેં કોઈક વસ્તુ એવી ગીરવે મૂકીને આવ્યો કે જેની ખરેખર માલિકી મારી નથી, મતલબ કે વસ્તુ મારી હતી જ નહીં, એનો ઓરિજિનલ ઓનર કોઈક બીજો હતો અને ઓરિજિનલ ઓનર બીજો હોવા છતાં એ વસ્તુ મારી પાસે હતી, તો મેં એ વસ્તુને ગીરવે મૂકી દીધી. તો શું કહે છે? when the owner has obtained possession of the goods pledged by under a voidable contract. માની લો કે મેં કોઈની સાથે ફ્રોડ કર્યું અને એની પાસેથી કોઈક વસ્તુ ગીરવે લઈ લીધી, મતલબ કે એની પાસેથી પડાવી લીધી. તો હું શું કહું છું કે ભાઈ પોની અક્વાયર ગુડ ટાઇટલ ઓફ ગુડ્સ. હવે આ વસ્તુને કોઈની પાસે જેને ગીરવે મૂકી દઉં, તો જેની પાસે ગીરવે મૂકેલી છે એની પાસે ટોટલ રાઇટ રહેશે, એ વસ્તુને સાચવીને રાખશે જ્યાં સુધી એના પૈસા રિકવર ન થઈ જાય ત્યાં સુધી. નેક્સ્ટમાં કહે છે પોન ઇઝ રાઇટ વેર પોનર મેક્સ ડિફોલ્ટ. માની લો કે મેં પૈસા જે ઉછીના લીધેલા હતા એ પાછા હું નથી આપતો, મતલબ કે હું કોઈ પણ જાતનો ડિફોલ્ટ કરું છું એઝ અ પોનર. તો સામેવાળા વ્યક્તિ પાસે, મતલબ કે પોની પાસે કયા કયા રાઇટ હોય? તો કહે છે he may file its suits against the owner upon a debt, promise or retain the goods pledged as a collateral security. તો એ મારા ઉપર કેસ ફાઇલ કરશે અને જ્યાં સુધી એ કેસનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી એ મારી વસ્તુને રિટેન કરીને રાખશે, મતલબ કે પોતાના કબજામાં રાખશે. Sell the goods pledged after giving a owner reasonable notice on sale. And two rights, retain and sell pawn goods are not concurrent. Right to and sell are concurrent right. The pony may sue and at the same time retain the goods concurrent security or sell them after giving reasonable notice. શોર્ટમાં કહું તો ભાઈ એની પાસે બીજો રાઇટ એ છે કે એક મને નોટિસ આપશે કે મારું જે પણ ડ્યુ થાય છે, મારા જેટલા પણ પૈસા છે મને પાછા આપી દો, અધરવાઇઝ હું તમારી વસ્તુ જે તમે ગીરવે મૂકીને ગયા છો એને શું કરી નાખીશ, તો કે સેલ કરી નાખીશ, વેચી નાખીશ. બટ બિફોર સેલ that person must give a reasonable notice to the owner. તો મતલબ કે એણે મને એક નોટિસ આપવી પડશે, શોર્ટ નોટિસ આપીને પછી એ મારી વસ્તુને સેલ કરી શકે. અને થર્ડમાં કહે છે કેન રિકવર ફ્રોમ ધ બાયર ઓર ઓનર એની ડેફિશિયન્સી અરાઇઝ ઓન અ સેલ ઓફ ગુડ્સ બાય ધેમ or but the sale have hand over the surplus if any relies on the sale of goods to the owner. તો એ મારા વતી એ વસ્તુને વેચી નાખશે, પોતાનું જેટલું પણ ડેપ્ટ પ્લસ ઇન્ટરેસ્ટ હતું એ રિકવર કરી લેશે અને બાકીની એક્સેસ અમાઉન્ટ જે છે એને મને પાછી આપવી પડશે. એ પોતે કેટલું લાયબલ છે, પોની કેટલી એની પાસે કયા રાઇટ છે, તો કે જેટલા પણ પૈસા પોતે આપેલા હતા ડેપ્ટ્સ પ્લસ એના ઉપરનું ઇન્ટરેસ્ટ એટલું રહી શકે, બાકીના પૈસા મને આપી દેવાના. હવે હું કોઈ વસ્તુ ગીરવે મૂકું છું, ફોર એક્ઝામ્પલ મારો કાર કે મારી બાઇક કે ભાઈ મારો સેલફોન, એટ દેટ ટાઈમ હું પોનર છું તો મારી પાસે પણ ઘણા બધા રાઇટ છે. રાઇટ ટુ ગેટ બેક ગુડ્સ મતલબ કે વસ્તુ પાછી મળવાનો હક છે. હું જેટલા પણ મને ઉછીના લીધેલા હતા, ડેપ્ટ કરેલું હતું, એ વસ્તુ એ પૈસા પાછા આપીને જેટલી પણ મારી વસ્તુ ગીરવે મૂકેલી હતી એ મને પાછી મળવી જોઈએ, બિકોઝ દેટ્સ માય રાઇટ. નેક્સ્ટમાં કહે છે રાઇટ ટુ રિડીમ ડેપ્ટ. ઓનર મેક્સ અ ડિફોલ્ટ ઇન અ પેમેન્ટ of the debts performance promise at a stipulated time and return redeems the gold pledged by subsequent time before the actual sale of them. In addition, any expense which has been arise from its default. મતલબ માની લો કે મેં કોઈક પૈસા ઉછીના લીધેલા હતા મારી કોઈક વસ્તુ ગીરવે મૂકીને, વિધિન 3 મંથ એમ પૈસા પાછા આપવાના હતા, બટ ઇફ આઈ ફેલ ટુ ડુ સો, મતલબ કે એ વસ્તુ કરવા હું ફેલ થઈ જાઉં, વિધિન 3 મંથ પૈસા નથી આવી શકતો, તો ઓબ્વિયસલી જે વ્યક્તિ પાસે મારી વસ્તુ ઉછીની કે ગીરવે મૂકેલી હતી એ વસ્તુને વેચી નાખશે. બટ બિફોર સેલ કે વસ્તુ વેચાય એ પહેલાં હું એના મની આફ્ટર 3 મંથ પણ મારી પાસે રાઇટ છે કે એના જે પણ મની હોય એ પાછા આપીને મારી વસ્તુ રિકવર કરી શકું. પ્રિઝર્વેશન એન્ડ મેન્ટેનન્સ ઓફ ગુડ્સ મતલબ કે પોની લાઇક બેલી એન્ડ પ્રિઝર્વ ધ ગુડ્સ પ્લેજ એન્ડ પ્રોપરલી મેન્ટેન ધેમ. મતલબ જેની પાસે મેં વસ્તુ મૂકેલી છે ગીરવે એની ઉપર મારો રાઇટ છે કે તમારે મારી વસ્તુને સારી રીતે ને સારી કન્ડિશનમાં જેમ હતી એ જ રીતે સાચવવી પડશે. ઇનકેસ કોઈ પણ ડેમેજ થશે તો હું તમારી પાસેથી રિકવર કરી શકીશ. રાઇટ ઓફ એન ઓર્ડિનરી ડેટર્સ ઇન એડિશન ટુ ધ અબવ રાઇટ વેરિયસ સ્ટેટમેન્ટ મીન્સ ફોર ધ પ્રોટેક્શન ઓફ ધ ડેટર્સ. મતલબ કે મારી પાસે એ પણ રાઇટ છે કે હું ગમે ત્યારે એના પૈસા પાછા આપી અને વસ્તુ રિકવર પણ કરી શકું, અથવા તો એ મારી વસ્તુને જો સેલ કરશે તો એક્સેસ અમાઉન્ટ જે પણ વધેલી હોય એ પણ એની પાસેથી રિકવર કરી શકું. કે ફોર એક્ઝામ્પલ મેં 1000 રૂપીસ બોરો કરેલા હતા, ઉછીના લીધેલા હતા અને મારી વસ્તુ ગીરવે મૂકેલી હતી, એ મારી વસ્તુને સેલ કરતાં 5000 રૂપીસ એને મળશે, તો બાકીના 1000થી એ પોતાની પાસે રાખીને બાકીના 4000 એને મને આપવા પડશે. તો હું એનો ડેટર છું અને મારે એટલા પૈસા એની પાસેથી લેવાના થાય.
નેક્સ્ટ જે છે એ છે ડિફરન્સ બિટવીન બેલમેન્ટ એન્ડ પ્લેજ. તો અત્યાર સુધી આપણે જે સ્ટડી કરેલો હતો દેટ્સ નોન એઝ બેલમેન્ટ એન્ડ પ્લેજ. નાવ વોટ્સ ધ મેઇન ડિફરન્સ બિટવીન બેલમેન્ટ એન્ડ પ્લેજ, એ લોકોએ સ્ટડી કરાવેલું છે કે બંને વચ્ચે મેઇન ડિફરન્સ ક્યાં થાય. ઘણા બધા પેરેગ્રાફની અંદર પણ વસ્તુ આપેલી હતી, બટ એ સ્ટડી નથી કરવાની. ડાયરેક્ટલી તમે પેરેગ્રાફ ઉપર આવો, એની અંદર સિમ્પલ મિનિંગમાં બેલમેન્ટ એન્ડ પ્લેજનો ડિફરન્સ ક્લિયર કરાવેલો થાય છે. ફર્સ્ટમાં એ લોકો કહે છે મિનિંગ. વેન ગુડ્સ આર ટેમ્પરરી હેન્ડેડ ઓવર ટુ અનધર પર્સન નોન એઝ અ બેલમેન્ટ. માની લો કે હું મારી વસ્તુ થોડાક સમય માટે કોઈને આપું છું, તો એને કહેવાશે બેલમેટ. હું ક્યાંક બહાર જતો હોય અને મારા હાઉસ પ્રોપર્ટીની કે જે મારા ઘરની જે ચાવી હોય થોડાક સમય માટે બાજુવાળાને ત્યાં મૂકી દઉં ફોર એક્ઝામ્પલ, સો દેટ્સ નોન એઝ અ બેલમેટ. તો એને કહેવાશે બેલમેટ કરવું, મતલબ થોડા સમય માટે આપણી વસ્તુ કોઈને હેન્ડ ઓવર કરી પાસ કરવી. અને સેકન્ડમાં કહે છે વેન ધ ગુડ્સ આર ડિલિવર્ડ ટુ ધ એક્ટ એઝ અ સિક્યુરિટી અગેન્સ્ટ ધ ડેપ્ટ ઓન બાય વન પર્સન ટુ અનધર ઇઝ નોન એઝ અ પ્લેજ. મતલબ કે એક વસ્તુ બીજા વ્યક્તિને, એક વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિને ડિલિવર કરી દેવામાં આવે, ગીરવે મૂકી દેવામાં આવે, જેનું પોઝિશન પણ ટ્રાન્સફર કરી દેવામાં આવે કોઈ એક વ્યક્તિથી લઈને બીજા વ્યક્તિ પાસે, તો એને કહેવાશે પ્લેજ કરવું. સેક્શન, તો કે સેક્શન જે છે અહીંયા 148 એપ્લિકેબલ થાય કોન્ટ્રાક્ટ એક્ટ 1872ની, અને અહીંયા છે 172. તો ભાઈ બેલમેટ માટે 148 સેક્શન ઇઝ એપ્લિકેબલ એન્ડ ફોર ધ pledge section 172 is applicable of the Indian Contract Act 1872. then આપણે ડેફિનેશનમાં શું કહે છે? For a definite purpose on condition of the return or disposal when purpose is accepted. શેના માટે બેલમેટ કરવામાં આવે? તો કે કોઈ એક પર્પસથી કે કોઈ કન્ડિશનથી અથવા તો કોઈ એક કારણથી આપણે બેલમેટ કરતા હોઈએ કે ભાઈ ફોર એક્ઝામ્પલ મારું કોઈ એક પર્પસ જ્યાં સુધી કમ્પ્લીટ ન થઈ જાય ત્યાં સુધી હું મારી વસ્તુ તમારી પાસે રાખું છું, દેટ્સ નોન એઝ અ બેલમેટ. બટ અહીંયા શું કહે છે? બેલમેટ ગુડ્સ આર સિક્યુરિટી ફોર ધ પેમેન્ટ ઓફ ડેપ્ટ્સ. કે ભાઈ બેલમેટનો મિનિંગ એવો થાય કે જ્યાં સુધી તમે મારા પૈસા પાછા નહીં આપો ત્યાં સુધી હું તમારી વસ્તુ રિટર્ન કરીને રાખીશ. અને અહીંયા શું કહે છે કે જ્યાં સુધી કોઈ સ્પેસિફિક પર્પસ અકોમ્પ્લિશ ન થઈ જાય ત્યાં સુધી એ વસ્તુ રાખશે. જેવો એ પર્પસ અકોમ્પ્લિશ થઈ જાય ત્યારે આપણે બેલર અને બેલીનો જે રિલેશનશિપ છે એ એન્ડ થઈ જાય, અને અહીંયા એઝ અ સિક્યુરિટી કોઈ વસ્તુને એ પોતાની પાસે રાખે છે. પાર્ટી શું કહે છે? The person who deliver known as a bailer and the person to whom the goods are delivered is known as a bailee. અહીંયા બે વ્યક્તિ છે જેનું નામ છે બેલર અને બેલી, અને અહીંયા પણ બે જ વ્યક્તિ છે જેનું નામ છે પોનર અને પોની. Consideration may or may not be present. It may be possible that in case of bailment contract it may be possible there is consideration, otherwise not. મતલબ કે પોસિબલ છે કે ત્યાં કન્સિડરેશન હોઈ પણ શકે અને ન પણ હોય, બટ અહીંયા એમ કે છે ઓલવેઝ પ્રેઝન્ટ. ઇટ મીન્સ ટુ સે દેટ કે હું કોઈની પાસે મારી વસ્તુ લઈને મૂકીને આવું છું અને એના બદલામાં પૈસા લઉં છું, તો એ એનું કન્સિડરેશન છે, હું વસ્તુ આપું છું મારું કન્સિડરેશન છે. ઇટ મીન્સ ટુ સે દેટ કન્સિડરેશન ઇઝ કમ્પલસરી ઇન કેસ ઓફ પ્લેજ, કે પ્લેજના કોન્ટ્રાક્ટમાં કન્સિડરેશન કમ્પલસરી છે, બટ બેલમેન્ટના કોન્ટ્રાક્ટની અંદર કન્સિડરેશન ઇઝ નોટ કમ્પલસરી, એની આ કમ્પલસરી નથી. Right to sell the goods. The party whom goods are being delivered has no right to sell the goods. મેં થોડા સમય માટે ટેમ્પરરી ટાઈમ માટે મારી વસ્તુ બીજા પાસે રાખેલી હોય તો એ વ્યક્તિ પાસે રાઈટ નથી કે મારી વસ્તુને સેલ કરી શકે. બટ અહીંયા શું કહે છે? The party whom goods are delivered has the right to sell the goods if the party who deliver goods fail to pay debt. માની લો કે હું કોઈની પાસે મારી વસ્તુ રાખીને પૈસા લઈને આવું છું, હું એ પૈસા પાછા નહીં આપું તો જે તે વ્યક્તિ મારી ગીરવે રાખેલી વસ્તુને વેચી શકશે. અહીંયા ન વેચી શકે બેલની અંદર, બટ પ્લેજની અંદર સેલ કરી શકે. યુઝ ઓફ ગુડ્સ યુઝ કરી શકશે, તો કહે છે કેન યુઝ ધ ગુડ્સ ઓનલી ફોર ધ સ્પેસિફાઈડ પર્પસ. અને સેકન્ડમાં કહે છે નો રાઇટ ટુ યુઝ ધ ગુડ્સ. ટેમ્પરરી આપેલી હોય તો બેલમેટની અંદર જે તે વ્યક્તિ જેની પાસે વસ્તુ છે એને કોઈ સ્પેસિફિક પર્પસ માટે યુઝ કરી શકે, બટ પ્લેજની અંદર એ વ્યક્તિ યુઝ કરી શકશે નહીં. પર્પસમાં એમ કે છે સેફ કીપિંગ ઓર રિપેર. મતલબ કે હું મારી વોચ કોઈને રિપેર કરવા માટે આપું છું તો રિપેર થઈ જાય ત્યાં સુધી એ મારો પર્પસ છે, રિપેર કરવું એ મારો પર્પસ છે, ત્યાં સુધી એ મારી વસ્તુ છે તે વ્યક્તિને ત્યાં રાખવી પડશે, તો એને કહેવાશે બેલમેટ. અને સેકન્ડમાં પ્લેજમાં શું કહે છે? એઝ અ સિક્યુરિટી. મતલબ કે
જ્યાં સુધી હું એના પૈસા લીધેલા પાછા નહીં આપું ત્યાં સુધી એ વસ્તુને એઝ અ સિક્યુરિટી એની પાસે રાખશે. એક્ઝામ્પલમાં કહે છે સમ ડિલિવર ટુ ક્લોથ ઓર જોન ટેલર ટુ મેક એ શર્ટ. જેમ કે અનસ્ટીચ કાપડ મેં કોઈને શર્ટ બનાવવા માટે આપેલું છે તો એક બેલમેટ કોન્ટ્રાક્ટ છે. વોચ રિપેર કરવા માટે આપેલી છે તો બેલમેટ કોન્ટ્રાક્ટ છે. બટ અહીંયા એમ કહે છે કે 50 બેગ ડિલિવર ટુ બેગ 50 બેગ ઓફ ફીટ એઝ અ સિક્યુરિટી, કે હું કોઈની પાસેથી પૈસા લઈને ત્યાં બાઇક મારું ગીરવે મૂકી દઉં કે કાર મૂકી દઉં તો એ કેવું છે તો કે પ્લેજ એને કહેવાય, મતલબ ગીરવે મૂકવું. સો ઇટ વોઝ અ વેરી થિન ડિફરન્સ બિટવીન પ્લેજ એન્ડ બેલમેટ. પ્લેજ અને બેલમેટનો તફાવત જે પણ હતો, ડિફરન્સ એ પણ આપણે સ્ટડી કરી લીધો. તરફ એક્સરસાઇઝમાં ઘણા બધા જે સમ છે, ક્વેશ્ચન છે, તો ક્વેશ્ચન પણ તમને લોકોને મેં અહીંયા સ્ટડી કરાવી દીધેલા છે. ઉપર બધું ઓલમોસ્ટ કવર થઈ જાય છે. Now from the next lecture we will start our next chapter, unit number 5. તો નેક્સ્ટ લેક્ચરથી આપણે આપણું જે નેક્સ્ટ ચેપ્ટર છે યુનિટ નંબર 5 એ આપણે સ્ટડી કરશું. શું છે એકવાર જોઈ લઈએ આપણે શોર્ટની અંદર. અહીં આપેલું છે યુનિટ નંબર 5 સ્પેશિયલ કોન્ટ્રાક્ટ એક્ટ 2 લો ઓફ એજન્સી. અહીંયા આ યુનિટ પણ આપણું સ્પેશિયલ કોન્ટ્રાક્ટ એક્ટ જ છે. જેનું નામ છે લો ઓફ એજન્સી, મતલબ કે એજન્સીના કોન્ટ્રાક્ટ ક્રિએટ કરવા. કોઈ પણ વ્યક્તિ બીજા વ્યક્તિ પાસેથી જ્યારે એજન્સી લેતો હોય ત્યારે એજન્સીનો કોન્ટ્રાક્ટ ક્રિએટ થાય એ અહીંયા સ્ટડી કરવાનું આવશે, જે નેક્સ્ટ લેક્ચરથી આપણે કન્ટિન્યુ કરશું.